જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે દૂધ પૌવા બનાવવાના છીએ। જે શરદ પૂનમ આવી રહી છે તો એના માટે આપણે દૂધ પૌવા બનાવવાના છે। તો એની આપણે સામગ્રી જોઈ લઈએ। સૌપ્રથમ આ ફૂલ ફેટવાળું મેં દૂધ લીધું છે, તમે જોઈ શકો છો। એક બાઉલમાંથી પોણા ભાગનું બાઉલ છે દૂધ છે। આ પિસ્તા, બદામ, કાજુ અને ચારોળી છે, અને આ વેનીલા એસેન્સ છે જે થોડું નાખવાનું છે। આ ખાંડ છે, તમે જેવું ખાતા હો એ પ્રમાણે। ના તૂટી ફૂટી છે, જે આપણે દૂધ પૌવા એકદમ કલરફુલ બનાવવાના છે। અને આ છે વેનીલા કસ્ટર્ડ પાવડર છે, જે તમે જોઈ શકો છો। એમાં એકદમ સરસ કલર બી આવે છે અને વેનીલાની સુગંધ બી આવે છે। અને આ છે પૌવા છે। પૌવા જે આપણે નોર્મલ ઘરમાં પૌવા બટેકા બનાવતા હોય એ જ પૌવા લેવાના છે। અને જો દુકાને અત્યારે તો પેલા કલરવાળા પૌવા મળે છે, એ બી તમે લઈ શકો છો। પણ સાદા પૌવાના સરસ દૂધ પૌવા બને છે। તો ચાલો હવે આપણે દૂધ પૌવા બનાવી દઈએ। હવે આપણી 2 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે કસ્ટર્ડ પાવડર નાખી દઈશું અને સતત હલાવતા જ રહેવાનું છે કસ્ટર્ડ પાવડર નાખ્યા પછી, જેથી કરી અને એકદમ એમાં લમ્સ ના રહે। કસ્ટર્ડ પાવડર નાખવાથી એકદમ સરસ દૂધ પૌવામાં ટેસ્ટ સરસ આવે છે અને એકદમ સરસ ગાળા બને છે દૂધ પૌવા। અને ફૂલ ફેટવાળું જો તમે દૂધ લેશો તોય કસ્ટર્ડ પાવડર ના નાખો તો બી તમારા દૂધ પૌવાના કારણે એકદમ સરસ જ થાય છે। તો ઓપ્શન છે, તમારે કસ્ટર્ડ પાવડર ના નાખવો હોય તો બી તમે ના નાખી શકો છો। ખાલી પૌવાથી બી સરસ થાય છે દૂધ પૌવા। અને આ પૌવાને આપણે સવારે સાંજે આપણે જે ધાબા ઉપર રાખવાના હોય છે બનાવીને, તો 6 વાગે તમે બનાવી અને મૂકી દો। અને 8 થી 12 વાગ્યા સુધીમાં જો તમે ચંદ્રમાના પ્રકાશમાં મૂકશો તો આમાં બહુ જ સરસ કિરણો આવશે અને દૂધ પૌવા એકદમ આપણા મીઠા બની જશે। અને જો વાયુ અને કફનો રોગ હોય અને આ આપણે ઉપયોગમાં દૂધ પૌવા જે ચંદ્રમાના પ્રકાશમાં ખાઈએ તો એ બી અત્યારે એકદમ મટી જાય છે। તો જરૂરથી તમે બધા ઘરે ટ્રાય કરજો। આ દૂધ પૌવા શરદ પૂનમ આવી રહી છે, તમે જોઈ શકો છો એક બી લમ્સ નથી પડ્યું, સરસ ઓગળી ગયું છે આપણું કસ્ટર્ડ પાવડર। હવે આ સમયે જ આપણે ખાંડ નાખી દેવાની છે, જે મેં 3 ચમચી લીધી છે। મારે દૂધ છે એ પ્રમાણે મેં ખાંડ લીધી છે। તમારે વધારે દૂધ હોય તો તમે વધારે ખાંડ લઈ શકો છો। સતત હલાવતા રહેવાનું છે। આ કસ્ટર્ડ પાવડર એકદમ સરસ ઘાટું થઈ જાય પછી આપણે પૌવા નાખવાના છે। હવે તમે જોઈ શકો છો આ મેં પૌવા ધોઈ અને એકદમ સરસ કોરા કરી દીધા છે। તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો દાણો છૂટો પડી ગયો છે અને એકદમ પોચો પડી ગયો છે દાણો। હવે આપણે આ ટાઈમે જ આપણે પૌવા નાખી દેવાના છે। અને દૂધ પૌવામાં હંમેશા એટલી વાતનું યાદ રાખવું જોઈએ કે પૌવા બહુ વધારે પડતા ના લેવા જોઈએ, જેથી કરી અને એકદમ આપણા પૌવા ખીર જેવા થઈ જશે। જેટલો બને એટલો આપણે પૌવાનો ભાગ ઓછો લેવાનો છે અને દૂધનો ભાગ વધારે લેવાનો છે, જેથી કરી અને એકદમ આપણા સરસ દૂધપાક જેવા દૂધ પૌવા થાય। જેમાં આપણે હંમેશા દૂધપાક બનાવીએ તો આપણે ભાત કેમ ઓછા લઈએ છીએ, એવી જ રીતે પૌવા બી આપણે વધારે નથી લેવાના। દૂધ હોય એના બીજો ભાગ લેવાનો છે આપણે પૌવા। જે તમે 1 ચમચી લેતા હોવ તો એનો 2 ચમચીનો માપ પ્રમાણે રાખવાનો છે। આને આપણે 2 મિનિટથી 3 મિનિટ જ હલાવીશું એટલે આપણા પૌવા સરસ એકદમ દૂધમાં ઓગળી જશે। તમે જોઈ શકો છો પૌવાને ઓગળતા બિલકુલ વાર લાગતી નથી। અને હવે આપણે બહુ વધારે વાર રાખવાનું નથી, નહીંતર વધારે વાર રાખીશું તો બહુ એકદમ ઘાટું થઈ જશે પૌવા નાખ્યા પછી। એટલે 2 થી 3 મિનિટ જ આપણે હલાવવાનું છે, જેથી કરી અને આપણા પૌવા એકદમ સરસ દૂધમાં એકદમ શેકાઈ જાય, ઓગળી જાય એકદમ। હવે આપણા દૂધ પૌવા એકદમ સરસ થઈ ગયા છે, ત્યારે થોડું વેનીલા એસેન્સ નાખીશું। 2 ડ્રોપ લીધા છે મેં, બહુ વધારે નથી, કારણ કે કસ્ટર્ડ પાવડર એ આપણે વેનીલા ફ્લેવરવાળો છે એટલે એ બીમાં સુગંધ આવે, અને ઉપરથી બી મેં નાખ્યું છે વેનીલા એટલે સરસ સુગંધ આવે છે આમાં। 1 મિનિટ માટે જ આપણે બધું મિક્સ કરી દઈશું। તમે જોઈ શકો છો એકદમ પૌવા સરસ ઓગળી ગયા છે દૂધમાં। હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું। થઈ ગયા છે આપણા
દૂધ પૌવા એકદમ તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયા છે। હવે આપણે આ જે ડ્રાયફ્રૂટ છે એ નાખવાનું છે। બીજું હજુ આપણે ઉપરથી સર્વ કરીશું ત્યારે નાખીશું। અને આ કલરફુલ તૂટી ફૂટી છે એ નાખવાની છે। થોડી અત્યારે નાખીશું અને થોડી આપણે સર્વ કરીશું ત્યારે નાખીશું। તમે જોઈ શકો છો સરસ કલરફુલ આપણો દૂધપાક હવે સરસ તૈયાર થઈ ગયો છે। આને હવે તમે 10 મિનિટ અથવા 15 મિનિટ ફ્રીજમાં રાખી અને પછી તમે ખાશો તો એકદમ સરસ લાગશે। અને શરદ પૂનમના દિવસે 6 વાગે તમે બનાવી અને મૂકી દેજો અને પછી ચંદ્રમાના તેજ એકદમ પ્રકાશમાં આ જે ઢાંકણ ઢાંકી અને દૂધ પૌવા મૂકી દેવામાં આવે છે અને પછી ખાવામાં આવે છે। તો તમે જરૂર ઘરે બધા ટ્રાય કરજો। સરસ આ દૂધ પૌવા બને છે અને એકદમ વાર બી નથી લાગતી અને એકદમ સરળતાથી બની જાય છે। જો તમારા ઘરમાં ખાલી દૂધ અને પૌવા હશે તો બી સરસ બનશે આ દૂધ પૌવા। એકદમ સરસ આપણા કલરફુલ દૂધ પૌવા બની ગયા છે। તમે જોઈ શકો છો હવે આપણા દૂધ પૌવા સરસ એકદમ ઘટ્ટા થઈ ગયા છે। તમે જોઈ શકો કે કેટલા સરસ એકદમ ઠંડા ખાલી ફ્રીજમાં મેં 10 મિનિટ માટે જ મૂક્યા હતા અને તમે જોઈ શકો છો એકદમ ડ્રાયફ્રૂટથી ભરપૂર તૂટી ફૂટીવાળા અને એકદમ કલરફુલ આપણા દૂધ પૌવા શરદ પૂનમના એકદમ સ્પેશિયલ તૈયાર છે આપણા દૂધ પૌવા। તો આ છે આપણા સરસ દૂધ પૌવા એકદમ શરદ ઋતુ માટે સ્પેશિયલ મેં બનાવ્યા છે। તો મને આશા છે કે તમે જરૂરથી બધા ટ્રાય કરજો અને મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો। જય શ્રી કૃષ્ણ બધાને।